ગુજરાતના કેવડિયા ખાતે પીએમ મોદીએ ગત 31મી ઓક્ટોબરના રોજ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી રહ્યા છે ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતના અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા સરદાર સરોવર નર્મદા ડેમ સુધી સ્લીપ એન્ડ ચાલુ થવા જઈ રહ્યું છે। સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા સી પ્લેન માટે કુલ 16 રૂટ નક્કી કર્યા છે। આ પૈકી ગુજરાતના અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા સરદાર સરોવર નર્મદા ડેમ અને અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી પાલિતાણા શેત્રુંજય ડેમ વચ્ચે સી પ્લેન ઉડશે। સરદાર સરોવર નર્મદા ડેમના તરાવ નંબર 3 પર સી પ્લેન ઉતરશે। અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચે સી પ્લેનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે। હવે પીએમ મોદીના આગમન પહેલા સાબરમતીમાં સી પ્લેનની તૈયારીને અંતિમ ઓપ અપાયું છે। કેન્દ્ર સરકાર દ્વારા હાઇડ્રોગ્રાફિકલ સર્વેની કામગીરી બાદ બંને રૂટ પર જેટી બનાવવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે। એવિએશન મિનિસ્ટ્રી સાથે કોઓર્ડિનેશન કરી હંગામી ટર્મિનલ પણ ઊભું કરાયું છે। ઉડાન યોજના અંતર્ગત આ રૂટ પર 31 ઓક્ટોબરે સી પ્લેન ચાલુ થશે। સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના કેવડિયા ખાતે નર્મદા ડેમના તરાવ નંબર 3 પર ગુજરાતના પ્રથમ સી પ્લેનની જેટી અને વોટર એરોડ્રામ બનાવાયું છે, જેમાં ટિકિટ વિન્ડો અને પ્રવાસીઓ માટેનો એક રૂમની વ્યવસ્થા છે। માલદીવથી કેવડિયા આવવા માટે સી પ્લેન રવાના થયું છે। માલદીવથી કોચીન ગોવા થઈ સી પ્લેન નર્મદા ડેમના તરાવ નંબર 3 ખાતે 26મી ઓક્ટોબરે બપોરે 3 વાગે લેન્ડ કરશે। 31મી ઓક્ટોબરે પીએમ મોદી કેવડિયાથી સી પ્લેનનું ઉદ્ઘાટન કરી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર પહોંચશે। દીપક જગતાપ, ZSTV રાજપીપળા।